આપણે આગળ કેટલું બધું શીખી ગયા, એ થી એચ સુધી લેટર શીખી ગયા છે ને, તો આજે હું તમને લેટર ઈ થી લેટર એચ સુધીની એક્ટિવિટી કરાવીશ. એમાં આપણે શું કરવાનું છે, ચિત્ર જોઈને સાચા અક્ષર પ્રત્યે ગોળ કરવાનું છે. જો મેં અહીંયા ચિત્ર દોરેલા છે બરોબર, અને નીચે અક્ષર આપેલા છે, જે ચિત્રથી જે અક્ષર થઈને ઈ આપેલો છે, તો આમાંથી આપણે સાચો અક્ષર શોધવાનો અને એના ઉપર ગોળ કરવાનું સિમ્પલ બરોબર. તો ચલો જોવો જોઈએ, આ શેનું ચિત્ર છે, હાથી એલિફન્ટ, શેનું ચિત્ર છે એલિફન્ટ. તો એલિફન્ટ કીધું શું થાય, એ થાય કે ઈ થાય, શું થાય, આપણે શું શીખાતા, ઈ ફોર એલિફન્ટ શીખાતા ને, તો આપણે લેટર ઈ ઉપર સર્કલ કરવાનું આવી રીતે. પછી આ શેનું ચિત્ર છે, ફિશ, શેનું ચિત્ર છે ફિશનું, તો ફિશ થી શું થાય, આ કયો લેટર છે એફ, અને આ કયો લેટર છે ડી, તો ફિશનું શું થાય, એફ થાય કે ડી થાય, શું થાય, એફ, એફ થાય ને, આપણે એફ ફોર ફિશ, એફ ફોર ફિશ મેં તમને શીખવાડ્યું તો ખબર છે, તો આપણે એફ ઉપર રાઉન્ડ કરશું આવી રીતે. પછી આ શેનું ચિત્ર છે, ગર્લ, શેનું ચિત્ર છે ગર્લ, ગર્લ એટલે છોકરી, તો આમાંથી જોવાનું પરથી કયું ચિત્ર થાય, અક્ષર થાય બી, કયો લેટર છે બી, અને આ કયો લેટર છે જી, તો જી ફોર ગર્લ, શું થાય, જી ફોર ગર્લ. તો આપણે બી ઉપર સર્કલ કરવાનું કે જી ઉપર કરવાનું, શેના ઉપર કરવાનું, જી ઉપર, શેના ઉપર, જી ઉપર આવી રીતે. પછી આ શેનું ચિત્ર છે, હાઉસ, શેનું ચિત્ર છે હાઉસ, હાઉસ એટલે ઘર, આમાંથી આપણે હાઉસ નો લેટર જોવાનો કે હાઉસ થી શું થાય, એચ થાય કે સી થાય, આ એચ આપેલો છે અને આ સી આપેલો છે, તો હાઉસ થી શું થાય, એચ કે સી, તમે કહો ચલો મને એચ, એચ થાય ને, તો આપણે એચ ફોર હાઉસ, તો આપણે એચ ઉપર રાઉન્ડ કરશું આવી રીતે, એચ ફોર હાઉસ. તો આવી રીતે ઈ ફોર એલિફન્ટ, એફ ફોર ફિશ, જી ફોર ગર્લ, એચ ફોર હાઉસ આપણે શીખા ને. તો તમારે આવી રીતે છે ને બીજા ચિત્ર જોઈને નીચે મમ્મીને કહેવાનું, તમને અક્ષર લખી દે, અને તમારે જાતે ચિત્ર જોઈને અક્ષર શોધીને એના ઉપર